जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवरधारी। जय राधा माधव कुंज बिहारी। रंजन यमुना तीरा वनचारी। जय राधा माधव कुंज बिहारी। हरे कृष्ण सर्वे वैष्णवोने ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજના આપણા દિવસ 5 અધ્યાય 5માં શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીને આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું। ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। આજનો આપણો અધ્યાય છે અધ્યાય 5। હવે અધ્યાય 3 પણ હતો આપણો કર્મયોગ અને અધ્યાય 5 પણ છે કર્મયોગ। પણ તફાવત માત્ર એટલો જ છે કે આ જે કર્મયોગ છે ને એ કેવો છે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ। જે આપણે અધ્યાય 4માં જોયું હતું ને ભગવાન શું કહે છે કે કયું કર્મ કરવાનું છે આપણે જે કૃષ્ણ ભાવનામય હોય એ કર્મ કરવાનું છે। તો એને લઈને આજનો આપણો અધ્યાય છે કે કઈ રીતે આપણે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરવું। હવે જો અધ્યાયની શરૂઆત ક્યાંથી થાય છે અર્જુનની મૂંઝવણથી। પહેલા અર્જુનને શું હતું કર્મ કરવું કે ત્યાગ કરવો। તો એને રિલેટેડ ભગવાન ત્રીજો અધ્યાય આપે છે કર્મયોગ। ચોથા અધ્યાયમાં ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું કે કર્મ બંધનમાં આપણે ક્યારેય નથી લીપાતા।
જ્યારે આપણે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરીએ ત્યારે આપણે કર્મ બંધનમાં લીપાતા નથી. તો હવે પાછો અર્જુનને પ્રશ્ન થાય છે, હજી એની મૂંઝવણ થાય છે. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગ ચ સંસસી યશ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. એટલે અર્જુન કહે છે, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું, પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. જો અર્જુનનો પ્રશ્ન આપણા માટે જ છે, બરાબર. આપણે જે વધારે પડતી બુદ્ધિ નથી ને, આપણી બુદ્ધિ સીમિત છે, એટલે આપણા માટેનો આ પ્રશ્ન છે કે કર્મ, તમે પહેલા કહો છો કે કર્મ ત્યાગ કર, હવે એવું કહો છો કે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કર. તો તમે જાતે જ નક્કી કરો, તમે નિશ્ચિત કરો કે આ બેમાંથી કયું કલ્યાણકારી છે, કયું શ્રેયકર છે. અને યત શ્રેય, કયું લોંગ ટર્મ બેનિફિટ વાળું છે, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરવો કે કર્મનો ત્યાગ કરવો. તો એનો હવે મને તમે જવાબ આપો. જો અહીંયા આ ચિત્રમાં, આ સ્લાઇડમાં આપણને બે વ્યક્તિ દેખાઈ રહી છે ને. એક સંન્યાસી છે, પણ આ સંન્યાસી આપણે કેવો કયો છે? ઢોંગી સંન્યાસી છે, પ્રિટેન્ડ કરે છે કે એ સંન્યાસી છે. જ્યારે બીજો જે ભક્ત છે એ શું કરી રહ્યો છે? ભગવાનની પૂજા. એ પણ આપણે કાલે જોયું ને, 9 પ્રકારની ભક્તિ છે, 9 પ્રકારની ભક્તિ છે. 9 માંથી કોઈ પણ એક પ્રકાર આપણે લેવાનો છે. તો એમાં આ અર્ચનમ કરી રહ્યા છે, ભગવાનનું અર્ચનમ કરે છે. કર્મ બધું છોડીને આપણે ભાગી જવું કે પછી સંસારમાં રહીને કર્મ કરવું. અને ભગવાને શું કીધું? કર્મણ્યો અધિકારસ્તે મા ફલેષુ કદાચન મા ફળ કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્ત્વ કર્મણી. એટલે ફળની આશા રાખવાની નથી. તો શું કરવું? મારે વૃક્ષ વાવવાનું જ બંધ કરી દેવાનું, એટલે કે મારે કર્મ જ નહીં કરવાનું, અથવા મારે ફળની અપેક્ષા બંધ કરવી જોઈએ. મેં ઝાડ વાવી દીધું, હવે એ ઝાડને મેં વાવ્યું, એનું પાલન પોષણ કર્યું, એને ઉછેરીને મોટું કર્યું, પણ મારે એ આશા નથી રાખવાની કે એના ફળ હું જ ખાઈશ. જો કોઈ આંબો વાવે છે તો આપણને ખબર છે કે અત્યારે તો કલમી આંબા હોય એટલે 2-4 વર્ષમાં ઉગી જાય છે, પણ તમે ગોટલો વાવો અને એ ગોટલામાંથી જ્યારે આંબો થાય તો એ પ્રોસેસ તો ઘણા વર્ષો, ને એ આંબાની જ્યારે કેરી આવે તે તો પ્રોસેસ ઘણી લાંબી હોય છે કે આપણું અત્યારે જો વાવ્યું હોય 15 વર્ષ 20 વર્ષે જ્યારે આવે આપણે ખાવા પણ ના પામીએ. તો એવું નથી કરવાનું, કર્મફળની આશા રાખવાની નથી. એટલે કેવું કર્મ કરવાનું છે? નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મનો અર્થ શું છે? કોઈ પણ ફળની આશા વગર, પાછું મને આમ મળશે એ આશા રાખવાની નથી. અને આપણા માટે ઘણું બધું અઘરું છે. આપણે તો કોઈની સાથે સંબંધ ડેવલપ કરવો હોય તો પહેલા વિચારી લઈએ છીએ કે જો હું આને આ હેલ્પ કરીશ તો સામે એ મને હેલ્પ કરી શકશે. ઇવન જો સ્ટુડન્ટ યુથ બેચ છે, એટલે યુથ બેચમાં તો આપણે સ્ટુડન્ટ હોય છે, તો સ્ટુડન્ટ પણ જ્યારે બીજા સ્ટુડન્ટની હેલ્પ કરતા હોય ને, કાં તો ફ્રેન્ડ બનાવતા હોય ને, તો સૌથી પહેલા જોઈ લેશે કે બ્રિલિયન્ટ છે, એ કેવું છે, પૈસાવાળો છે, એ મારી મદદ કરી શકે તેમ છે, પછી જ એની સાથે મિત્રતા વધારશે. અને ઇવન આપણે બધા એવું જ કરીએ છીએ. આડોશ પાડોશમાં શું, મિત્ર વર્તુળમાં શું, આપણા કલીગ હોય તો આપણે પહેલા એને જોઈએ છે કે એ કેટલું કેપેબલ વ્યક્તિ છે, તો જ આપણે મિત્રતા કેળવીએ. કેમ? તો કે રિટર્નમાં મને આ આપશે. તો ભગવાન શું કહે છે? નિષ્કામ કર્મ કરવાનું છે. રિટર્નમાં કશી આશા, નો એની એક્સપેક્ટેશન. એવરીથિંગ ઇઝ વિધાઉટ એક્સપેક્ટેશન વી હેવ ટુ ડુ. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસઃ કર્મયોગશ્ચ નિશ્રેયઃ सकरा विभो तयोस्तु કર્મ સંન્યાસા ત્વકર્મયોગો વિશિષ્યતે. એટલે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે, મુક્તિ માટે, જો આપણે મુક્તિ જોઈતી હોય તો મુક્તિ માટે તો કર્મનો ત્યાગ. અને શું કરવું? જો માત્ર ને માત્ર મુક્તિ જોઈતી હોય, મોક્ષ જોઈતો હોય તો કર્મનો ત્યાગ કરવો. અને શું કરવાનું? સંન્યાસમાં જતા રહો, કોઈ પણ જંગલમાં જતા રહો, પહાડી પર્વતો ઉપર જતા રહો, એકલા રહો અને જપ કરો, ધ્યાન ધરો. શેના માટે? માત્ર મુક્તિ મેળવવી હોય તો. મુક્તિનો અર્થ એ નથી કે આપણને જન્મ મરણ
માંથી મુક્તિ મળી જાય, ના. તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને તમે કરી શકો છો, પરંતુ આ બંનેમાં ઉત્તમ કયું કીધું છે ભગવાને? ભક્તિયુક્ત કર્મને. આપણો જે નિશ્ચિત ધર્મ છે, સ્વધર્મ, એ પણ કરવાનો છે, અને એની સાથે સાથે પેરેલલ ભક્તિયુક્ત કર્મ કરવાનો છે. તો એ શ્રેષ્ઠ છે, કેમ કે એનાથી આપણને ભગવત પ્રાપ્તિ થાય છે. અને આપણા જીવનનું જે લક્ષ્ય છે એ માત્ર મુક્તિ ન હોવી જોઈએ, પણ ભગવત ધામની પ્રાપ્તિ. ભગવાન જ્યાં રહે છે સરસ વૃંદાવન ધામમાં, એમનું ગોલોક વૃંદાવન છે, જે 14 લોકની પણ ઉપર છે. આપણું ડેસ્ટિનેશન ત્યાં પહોંચવાનું હોવું જોઈએ. ભાગવતમની એક સરસ ઘટના આપણે જોઈએ, નૃગ રાજાની વાર્તા જોઈએ. જો ઘણા વ્યક્તિઓ એવા હોય છે ને કે શું કે ખબર, આ માળા કરવી, મંદિરોમાં જવું, જાપ કરવા, આ બધું અમારા કામની વસ્તુ નથી. અમે તો અમારી રીતે સારા કર્મો કરીએ છીએ. જ્યારે એમને પૂછવામાં આવે ને કે શું તમે સારા કર્મ કરો છો, તો કે છે અમે દાન કરીએ છીએ, શિયાળો આવે તો બધાને ધાબળા ઓઢાડવા નીકળીએ છીએ, પછી જ્યારે અમારી બર્થડે, એનિવર્સરી, કોઈ સારી તિથિ આવે તો વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં ત્યાં જઈને અમે જમવાનું જમાડીએ છીએ. પછી જે અનાથ બાળકો હોય છે તો એને ભણવા માટે અમે મદદ કરીએ છીએ, કે એની બુક્સ આપીએ છીએ. એટલે આવી આવી બધી ભૌતિક, આ બધી મદદ કેવી થઈ? ભૌતિક મદદ. તમે કોઈને અન્ન આપશો, વસ્ત્ર આપશો, તો એ જરૂરિયાત ક્યાં સુધીની પૂર્ણ થશે? થોડાક સમય પૂરતી ને. આજે ખાવા ખવડાવ્યો, ત્યારે એનું પેટ ભરાઈ ગયું, પણ શું ફરીથી એને કાલે ભૂખ નથી લાગવાની? લાગવાની જ છે. કપડાં તમે આપ્યા, આજે પહેર્યા, એને થોડા દિવસ પહેરશે, ફાટી નથી જવાના? કઈ સુધી ટકવાના છે? એટલે ઘણા આવું કે આ રીતે અમે કરી દીધું એટલે બસ અમારું સારું કર્મ થઈ ગયું, એમ કે સારા કર્મ અમે કરીએ જ છે, પુણ્ય કર્મ અમે કરીએ છીએ, પણ આ રીતના પુણ્ય કર્મ કરે છે. તો આજની જે આપણે આ ભાગવતમની સ્ટોરી છે એ આના પરથી જ છે. એક રાજા હતા, એમનું નામ હતું નૃગ રાજા. અને નૃગ રાજાને પણ આ રીતે જે વિચારતા હતા કે હું જેટલું દાન કરીશ ને એટલું મારું સ્વર્ગમાં જવાની ટિકિટ પાક્કી, એટલા મારા પુણ્ય કર્મો ભેગા થશે. એટલે શું કરતા, રોજની 1000 ગાયો બ્રાહ્મણને દાન આપતા. હવે તમે વિચાર કરો કે રોજની 1000 ગાયો આપતા હોય તો એમની પાસે તો કેટલી બધી ગાયો હશે એમના તબેલામાં, અને હતી જ એમની પાસે અસંખ્ય ગાયો હતી, કેમ કે રાજા હતા ને. એટલે એ શું કરે, રોજે એક બ્રાહ્મણને બોલાવે અને 1000 ગાયો, અને એ ગાયો પણ કેવી હોય, ના 100 ગાયો, સોરી 100 ગાયો, રોજની 100 ગાયો દાનમાં આપતા. અને એ ગાયો કેવી આપે, મસ્ત આમ હુષ્ટપૃષ્ટ હોય, એને અલંકૃત કરે, ગમે તેવી ખાલી આપી દેવું નહીં, એને સ્વચ્છ કરીને, એને અલંકાર પહેરાવીને એવી અલંકાર વાળી આપતા. તો એક દિવસ થાય છે એવું કે એ તો દાન આપી દીધું એમને, પછી દિવસ પૂરો થયો, બીજે દિવસે ફરી એ તો દાન માટે તૈયાર હતા. ત્યાં કાલે જે બ્રાહ્મણને દાન આપી હતી ગાયો, એ બ્રાહ્મણ, એની ગાય એક ઓછી થઈ ગઈ, 100 માંથી 99 ગાય હતી, એક ગાય ઓછી થઈ ગઈ. એટલે બધાને પૂછતો આવ્યો કે મારી ગાય તમે જોઈ છે, મારી ગાય તમે જોઈ છે? કેમ કે એ વખતે તો સીસીટીવી કેમેરા હતા ને કે કેમેરામાં ચેક કરીને જોયા. તો જેને જોઈ હશે કે છે કે આ બાજુ ગઈ, આ બાજુ ગઈ, એમ કરતા કરતા એ ત્યાં તબેલો હતો ત્યાં આવી જાય છે. અને ત્યાં રાજા એ દિવસ એમની 100 ગાયો બીજા મહારાજને એમને દાન આપી દીધી હતી. તો જે ગાય પાછી આવી, હવે ગાયના કઈ નામ કે રંગરૂપ એવા તો અલગ અલગ તો હોય નહીં ને, કે એને ઓળખી શકે કે મેં એને કાલે આપી દીધી હતી, કે એવો કોઈ સ્ટેમ્પ નહોતો એમણે લગાવ્યો, કે એવો એને બેન્ડ નહોતો પહેરાયો કે ખબર પડે કે આ તો દાનમાં આપી દીધેલી છે. એટલે રાજાએ એ જે ગાય પાછી આવી ગઈ હતી એને બીજા બ્રાહ્મણને જે 100 ગાયો આપે એની સાથે એનું પણ દાનમાં જતું રહ્યું. હવે પેલો બ્રાહ્મણ આવીને કે છે કે રાજા તમે મારી સાથે ચીટિંગ કર્યું, કે તમે મને આપેલું દાન પાછું લઈ લીધું, હવે હું તમને શ્રાપ આપી દઈશ. કે તો રાજા કે તમે ઉભા રહો, હું પેલા બ્રાહ્મણને પૂછી લઉં છું. એટલે પેલા બ્રાહ્મણને બોલાવે છે અને કહે છે કે ભાઈ મેં તને જે ગાયો આપી ને એમાંથી એક ગાય આ બ્રાહ્મણને છે તું આપી દે, એના બદલામાં હું તને બીજી ગાય આપું છું. પણ આ બ્રાહ્મણે અડી રહ્યો, હું એક ગાય પાછી આપું નહીં, તમે દાનમાં આપી છે મને, બસ પતી ગઈ વાત. હવે એક ગાયની સામે તમે 10 ગાયો આપતા હોય તો હું આ પાછી આપું નહીં. એટલે બંને બ્રાહ્મણ વચ્ચે બોલાચાલી થઈ, બેમાંથી એકે માન્યા નહીં. અને પેલા તો બ્રાહ્મણ એટલે બહુ જ આમ વંદનીય, પૂજનીય કહેવાતા હતા ને. બ્રાહ્મણ શ્રાપ આપે, આપણે ખબર દુર્વાસા મુનિ, દુર્વાસા મુનિ શ્રાપ આપે એટલે કેટલો ભયંકર શ્રાપ આપે. તો એવી રીતે આ બંને બ્રાહ્મણો બહુ જ ક્રોધે ભરાઈ દીધા, ગયા અને શ્રાપ આપે છે નૃગ રાજાને. અને નૃગ રાજા નું મૃત્યુ થાય છે શ્રાપ આપ્યા પછી.
એટલે જયારે એમને યમરાજા બધા લેખાજોખા કરે છે તો ત્યારે કે છે કે જો તારું પુણ્યનું પણ બેલેન્સ છે અને તને શ્રાપ પણ છે, તો પહેલા ચલ આ બેમાંથી તારે શું ભોગવવું છે? તારે જે પુણ્ય છે એના બદલામાં સુખ ભોગવવું છે કે તને શ્રાપ છે એ ભોગવવો છે? તો રાજા કહે છે કે ના, મને પહેલા શ્રાપ છે ને એ જ ભોગવવું છે. તો એમને શ્રાપ આપે છે કે કૃષ્ણ ભગવાન આવશે ને ત્યારે તારો ઉદ્ધાર થશે. એટલે રાજા મોટી વિશાળ કાય ગરોળી બનીને કુવાની અંદર પડેલા હતા. પછી જ્યારે કૃષ્ણ ભગવાન અવતરે છે, કૃષ્ણ ભગવાન એમના બાળકોને લઈને પિકનિક કરવા નીકળ્યા હતા. તો એ વખતે તો એવું વોટર બોટલ હતી ને કે જોડે પકડીને જાય. છોકરાઓને તરસ લાગે એટલે છોકરાઓ કહે છે કે અમારે તો પાણી પીવું છે. તો કે જોઈ લો નજીકમાં કૂવો હોય ત્યાં જઈને પી આવો. એટલે છોકરાઓ ત્યાં જાય છે. જો પાણી પીવા માટે અંદર કૂવામાં જોયું તો મોટી વિશાળ કાય ગરોળી, છોકરાઓ બી જાય છે આટલી મોટી ગરોળી છે, આટલી તો મેં કોઈ દિવસ જોઈ નથી. પછી એમના પિતાજી પાસે આવે છે કે છે પિતાજી પિતાજી ત્યાં જુઓ કૂવામાં બહુ જ મોટી ગરોળી છે, વિશાળ કાય, બીક લાગી જાય એવી. તો કૃષ્ણ ભગવાન ત્યાં આવે છે અને જોવે છે અને પછી એને અંદરથી બહાર કાઢે છે અને એનો ઉદ્ધાર કરેલ રાજા એમના રૂપમાં આવી જાય છે પાછા. અને જે સારા કર્મો એમને મળ્યા હતા એ સારા કર્મોનું ફળ એવું, સારા કર્મો એ હતા એમના કે એ જ્યારે રાજા હતા તો કૃષ્ણ ભાવના યુક્તનો પ્રચાર કરવા માટે સાધુ સંતો એમના રાજ્યમાં આવ્યા હતા અને કહે છે કે રાજા અમારે આ બધી બુકો પ્રિન્ટ, પેલા તો પ્રિન્ટરો નહોતા ને, હસ્તલિખિત કરાવવું પડતું હતું, હાથથી લખવું પડતું હતું. તો કે અમારે હસ્તલિખિત પ્રિન્ટો કરાવવું છે. તો રાજા એમને કરાવી આપે છે, એનું પુણ્ય કર્મ હોય છે. તો એના કારણે એમને શું મળે છે? ભગવાન કૃષ્ણનો સાક્ષાત્કાર મળે છે. પણ મારા માટે કર્મ કરો અને હું તમારા માટે ફળની સંભાળ રાખીશ. ભગવાન શું કહે છે? કર્મ કરો. કોના માટે? મારા માટે, ભગવાન માટે. મારા માટે એટલે મારા માટે નહીં, ભગવાન માટે. અને હું તમારા ફળની સંભાળ રાખીશ. શું ફળ તમને મારે આપવું એ હું આપીશ. કેમ કે આપણે તો શું કરીએ છીએ? આપણે ખાલી સારા કર્મો જ યાદ રાખીએ ને કે મેં તો આટલું સારું કર્યું, તો આટલું સારું વ્યક્તિ છું. પણ આપણે શું ખરાબ કર્યું એ આપણે ક્યારેય યાદ રાખતા નથી. પણ ભગવાન પાસે બધાનો જ હિસાબ છે. હવે એક અભક્ત વ્યક્તિ કે જે ભગવાનમાં માનતો નથી અને બીજી એવી વ્યક્તિ કે જે ભક્ત છે. તો જે અભક્ત વ્યક્તિ છે ને એ શું વિચારશે ખબર છે? જે પણ એની પાસે કમાશે આ મારું છે, મેં કમાવ્યું છે, આ મારી મહેનતથી છે. જ્યારે ભક્ત હશે તો શું વિચારશે? મારી પાસે જે પણ છે બધું શેનાથી છે? કૃષ્ણ કૃપા છે, કૃષ્ણની દયા છે. બાકી મારી તો શું તાકાત છે કે હું આ બધું અર્જિત કરી શકું કે મેળવી શકું? બધું ભગવાનની કૃપાથી જ મને મળી રહ્યું છે. એવું કોણ વિચારે? ભક્ત હોય એ વિચારે, અભક્ત નહીં વિચારી શકે. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કર્મફળ છોડતો નથી, અને ના કર્મફળની ઈચ્છા રાખે છે. એટલે એને જે કર્મ કર્યું એનું એને ફળ પણ નથી જોઈતું કે કર્મનો તિરસ્કાર પણ નથી કરતો. તેને નિત્ય સંન્યાસી જાણવો. ભલે એ ભૌતિક છે, સંસારમાં રહે છે, સંસારી છે, છતાં પણ એ વ્યક્તિ કેવી કહેવાય? સંન્યાસી. કઈ વ્યક્તિ? કે જે કર્મફળનો તિરસ્કાર કરે છે. કર્મફળ મારે કઈ જોઈતું નથી. એટલે એવું નહીં કે ખરાબ કર્મ કરવાના, કોઈને મારીને વિચારે કે આ કર્મફળ મારે નથી જોઈતું, એવું નહીં. સારા કર્મો તો કરવાના, પણ કર્મ ફળનો તિરસ્કાર કરે છે, કર્મફળની કોઈ ઈચ્છા પણ નથી રાખતો. તો એવી વ્યક્તિ કેવી કહેવાય? સંન્યાસી. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે આવી જે વ્યક્તિ હોય એને મુક્તિ મળે છે. કેવી વ્યક્તિ? કે જે બધું જ એનું ભગવાન ભરોસે છોડી દે છે. જો સંકીર્તન કરતા હોય ત્યારે એ રીતે છોડે છે ને બધા, ભલે ગૃહસ્થ હોય છે છતાં પણ કઈ રીતે રહે છે? હરે કૃષ્ણના નામ જપમાં જ પ્રસન્ન રહે છે. સંન્યાસ્તુ મહાબાહો દુઃખ માપ્યતુ યોગતા યોગયુક્તો મુનિર બ્રહ્મા ન ચીરણાધિ ગચ્છતિ. એટલે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. હવે આપણે ખાલી અધૂરું જ્ઞાન એવું મેળવ્યું હોય કે મારે ચલો કર્મફળનો ત્યાગ કરવો છે, મારે કર્મફળ જોઈતું નથી, એમ કરીને આપણે છોડી દઈએ. કર્મ કરીએ છીએ, કર્મફળનો ત્યાગ કરીએ છીએ, પણ કૃષ્ણ ભાવના યુક્ત જો કર્મ કરતા નથી તો
આપણો ઉદ્ધાર થવાનો નથી, આપણે સુખી થવાના નથી. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. કેવો મનુષ્ય? ભક્તિમય સેવામાં સતત ભગવાનના નામનું સંકીર્તન કરવું અને જે પણ કઈ ક્રિયા કરીએ છીએ બધામાં ભગવાનને જોડે જ રાખવાના છે. ભક્તિમય સેવાના 9 પ્રકાર જે આપણે ગઈકાલે જોયા હતા. અને ભગવાને શું કીધું હતું? જે ભાવમાં તમે મને પૂજો છો હું તમને એ પ્રમાણે જ ફળ આપું છું. એટલે ભગવાનને પૂજવામાં પણ આપણે કયો ભાવ છે એ પણ ખાસ જોવાનું છે. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, એટલે કૃષ્ણ ભાવનામય યુક્ત થઈને કર્મ કરે છે, તે વિશુદ્ધ આત્મા છે. અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે તે સૌનો પ્રિય હોય છે. એટલે સૌનો મીન્સ ભગવાનનો પણ પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. કેમ કે એ જે વ્યક્તિ હોય જે ભક્તિભાવે કર્મ કરે છે એ બધાનામાં જ ભગવાનના સાક્ષાત્કાર કરે છે. ભગવાને કીધું છે ને કે હું બધા જ જીવોમાં આત્મા છું, બધા જ જીવોમાં હું રહેલું છું. તો આવી જે વ્યક્તિ હોય ને એ શું જોવે છે? બધા વ્યક્તિઓને શરીરની રીતે નહીં, આત્માની રીતે જોવે છે કે આ બધા જ ભગવાનના અંશ છે અને એ ભગવાનના અંશ હોવાના લીધે બધા જીવો એને પ્રિય છે. એ જાનવરમાં, માણસમાં કે કોઈ ખરાબ વ્યક્તિમાં કશામાં અંતર રાખતા નથી. એટલે એને બધા જીવો પ્રિય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. લિપ્ત એટલે જે બંધન છે એ બંધનમાં એ બંધાતો નથી, એ બંધનથી લિપ્ત રહે છે. કૃષ્ણનું પવિત્ર નામ સાંભળવું અને જપવું. કઈ રીતે સાંભળવું? તો જપા સેશન હોય છે સવારમાં રોજે 5 થી 7 આપણા ટેમ્પલ લિંક ઉપર. તો એમાં આપણને સાંભળવાય મળે છે આ હરે કૃષ્ણનો જાપ અને આપણે પણ જોડે કરવાનો હોય છે. એટલે આપણે સાંભળવાનું અને બોલવાનું બંને રીતે કરવાનું છે. શ્રવણમ અને આપણે જાતે પણ બોલીને જાપ કરવાના હોય છે. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરે છે, કર્મ કરે છે ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરે છે, પણ એનું જે ફળ છે એ ફળ ભગવાનને સમર્પિત કરે છે, એનામાં આસક્તિ રાખતો નથી અને પોતાનું કર્તવ્ય કર્મ છે એ તો કર્યા કરે છે. તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. આપણે બધા જોઈએ છે કે તળાવ હોય છે, તળાવમાં કમળ ખીલેલું હોય છે અને કમળમાં તમે જુઓ પાણીની બુંદ પડશે ને તો પણ રેલાઈ જાય છે, એમાં એ લીપાતું નથી. તો આવી જે વ્યક્તિ સંસારમાં રહીને ભગવાન ભક્તિ કરતા કરતા જે પણ કર્મ કરે છે એ કમળ જેવી નિષ્પૃશ્ય છે, એને માયા ભણી શકતી નથી, માયા એનું કઈ બગાડી શકતી નથી. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મા શુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. યોગીજનો શેના માટે કરશે? શરીર, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અર્થે શરીર, મન, બુદ્ધિ આ બધા દ્વારા ઇન્દ્રિયો કર્મ કરે છે અને એનાથી શું થશે? તો ભૌતિક જગતના જે સંસર્ગ દોષો છે એ દોષોમાંથી શુદ્ધ થઈ જશે. પ્રભુપાદજી હતા, પ્રભુપાદજી શું કરતા? બધાને કૃષ્ણ ભાવના યુક્ત થવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરતા, સંકીર્તન કરતા, લોકોને પ્રસાદમ જમાડતા કે જેનાથી બધાની સુકૃતિ મળે અને કૃષ્ણ પ્રત્યે આકર્ષાય. જે રીતે જેને જે ઇન્દ્રિય તૃપ્તિ હોય એમાં પણ ભગવાનને જોડી દેતા. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. જો અત્યારે બધા જ શાંતિની શોધમાં લાગ્યા હોય છે ને, આપણે કોઈને પૂછીએ કેમ છો? મજામાં? શું ચાલે છે? બસ શાંતિ છે. પણ ખરેખર એને પૂછો કે શાંતિ છે? ના, બધું કરી લેશે, તનતોડ મહેનત કરશે, રૂપિયા એટલા બધા કમાશે, જે ઈચ્છાઓ હોય બધી ઈચ્છાઓ પૂરી કરશે, પણ છતાં પણ એને પૂછો કે શાંતિ છે? નથી. તો શાંતિ ક્યાં છે? કસ્તુરી મૃગ ખબર છે ને તમને? કસ્તુરી મૃગ કોને કહેવાય? કે જેના શરીરમાં કસ્તુરી હોય છે. કસ્તુરી એટલે એની બહુ જ સરસ સુગંધ આવે અને એ જે મૃગ એટલે કે હરણ, કસ્તુરી જે મૃગ હોય છે ને, આખું જીવન એનું એ જંગલમાં ભટક્યા જ કરતું હોય છે. શું શોધવા માટે? કે આ સુગંધ ક્યાંથી આવે છે અને ખરેખર એનામાંથી આવે છે, એના શરીરમાંથી, પણ એને ખબર પડતી નથી. આખું જીવન
ભટક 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 દોડ્યા જ કરે છે બસ એ સુગંધને શોધવામાં. આપણે પોતે પણ આવા જ છીએ. શાંતિ શોધવા માટે આપણે ક્યાં જઈએ છીએ? ગમે ત્યાં, ગમે તેની પાસે. પણ ખરેખરી શાંતિ ક્યાં છે? આપણામાં રહેલા જે પરમાત્મા છે ને એના શરણે જાઓ, આપણામાં જ છે શાંતિ. પણ આપણે એને અંદરથી જોતા નથી. આપણે બાહ્ય બાહ્ય જગત બધું જોઈએ છે, અંદર શું છે, આપણું આંતરિક શું છે, આપણી આત્મા આપણને શું કહે છે, એને ક્યારે આપણે જોવાનો પ્રયત્ન કરતા નથી. તો ભક્તિમાં સ્થિર થયેલો જે મનુષ્ય હોય ને, બધું એને ભગવાન પર છોડી દીધું છે, એટલે એને શાંતિ થઈ જશે. એને ઉદ્વેગ નહીં રહે, ચિંતાઓ નહીં રહે, આક્રોશ નહીં રહે, એ શાંત થઈ જશે, એને શાંતિ મળશે. કારણ કે તે પોતાના સર્વ કર્મફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, ભગવાન સાથે જોડાયેલો હોતો નથી, તથા જે પોતાના શ્રમના ફળનો લોભી હોય છે, મેં આટલું કર્યું તો મને આટલું મળવું જ જોઈએ, એવો લોભી હોય છે, તે બદ્ધ થઈ જાય છે, એ બંધાઈ જાય છે. અને સતત શેમાં રહે છે? ચિંતામાં કાયમ. અને કઈ ને કઈ ડર રહેલો હોય છે અને ચિંતા રહેલી હોય છે. જ્યારે દેહધારી જીવાત્મા, એટલે કે આપણે બધા શરીર ધારણ કરેલા જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વાર વાળું નગર. હવે આ 9 દ્વાર વાળું નગર એટલે કયું? તો આપણું ભૌતિક શરીર. એના 9 દ્વાર છે. કયા 9 દ્વાર? 2 આંખ, 2 નાક, એટલે નાક તો એક જ છે પણ 2 નસકોરા છે, 2 કાન, 1 મોં, જનેન્દ્રિય અને ગુદા. આ 9 દ્વાર છે. આ 9 દ્વારમાંથી બહારનું બધું આપણી અંદર પ્રવેશ કરતું હોય છે. તો જે 9 દ્વાર વાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. કોણ? જે કર્મનો પરિત્યાગ કરે છે એ વ્યક્તિ. જે કર્મના બંધનમાં રહે છે એ વ્યક્તિ નહીં. વિદ્યા વિનયને સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની સુનીચૈવ શ્રપાકે ચ પંડિતા સમ દર્શિનઃ. અર્થાત વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે, એટલે એમની પાસે જે જ્ઞાન છે એ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા, ચંડાળ છે. કેમ? તો કે બધાનામાં એ કોના દર્શન કરે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના. આ બધા જ ભગવાનના અંશ છે એમ કરીને એને કોઈનામાં ફરક રાખતા નથી. અર્થાત કે બધા સાથે એમનો વ્યવહાર કેવો હોય છે? ઉચિત વ્યવહાર જ હોય છે. એવું નહીં કે કૂતરું જોયું તો એને પથરા મારવા બેસી ગયા, ગાય જોયું તો એને પર પાણી ઢોળીને એને મારીને લાકડીથી મારીને હટાવવા બેસી ગયા. નહીં. એ શું વિચાર છે? આ બધા જ મારા પરમાત્માના અંશ છે. પંડિતા સમદર્શિન, એટલે કે દરેક શરીરમાં હાજર પરમાત્માને તે જુએ છે. આપણે જોયું બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. પરમાત્મા એ આપણા બધાના શરીરમાં છે, તો દરેક શરીરમાં હાજર પરમાત્માને તે જુએ છે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી. એટલે આવો જે વ્યક્તિ છે એ ક્યારે ઇન્દ્રિય સુખ માટે આકર્ષાતો નથી, પરંતુ હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. પોતાની અંદર એટલે પોતામાં જે પરમાત્મા રહેલા છે એના આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. હવે આને સુખ શોધવા માટે બાહ્ય કઈ ઇન્દ્રિય ભોગની જરૂર પડતી નથી. એ પોતાના વિષય સુખમાં આકૃષ્ટ થતો નથી, કારણ કે એ કેવો છે? જીવન મુક્ત આત્મા છે. પછી એ કોઈ પણ આવે, સુંદર અપ્સરા પણ કેમ નથી આવતી તો પણ એ લોભાતા નથી. અને કેવા ખુશ રહે છે? જો આ પ્રભુપાદજી એમના ડીઓડીઓ સાથે છે, કેટલા સ્મિત પૂર્વક હસી રહ્યા છે, સુખી છે. કેમ કે પોતાનું સુખ ક્યાં છે એમણે જાણી લીધું હતું, એટલે બધાને સુખી કરવા માટે એ વિદેશોમાં ભ્રમણ કરતા હતા. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતા નથી. ઇન્દ્રિયોથી આપણને જે સુખ મળે છે, અને એ સુખ કેવું હોય છે? ક્ષણિક. હવે અત્યારે ચલો ગુલાબજાંબુ ખાવાની ઈચ્છા થઈ, મને કરી,
ચલો મને ગુલાબજાંબુ ખાવા છે, તો બુદ્ધિ શું સુજાડશે? પેલી દુકાને જાઓ ને ત્યાં બહુ મસ્ત ગુલાબજાંબુ મળે છે, એકદમ મોડા મૂકો ને ઓગળી જાય, એટલે આપણે તરત વિચારી લઈશું ચલો ઝોમેટો કરી દઉં, સ્વિગી કરી દઉં, આવી જશે મારા ઘેર ને હું ખાઈ લઈશ. હવે એ જે ઇન્દ્રિય ભોગ કર્યો, ગુલાબજાંબુ ખાધા, 2 ખાધા, 4 ખાધા, 6 ખાધા, કઈ મન નહીં ભરાય ત્યાં સુધી. પછી એક તબક્કો એવો આવશે, 5 10 ખાઈ લીધા, બાપરે પેટ બહુ ભરાઈ ગયું, હવે ખવાશે નહીં, પછી તમે મૂકી દેશો. પછી એનાથી સારું મિષ્ટાન કોઈ લાવશે કે એનાથી સારું કોઈ સ્વીટ લાઈન આપશે તો પણ ખાવાનું ગમશે નહીં. પછી એ ઇન્દ્રિય સુખ ક્યાં સુધી રહેશે? થોડોક સમય, બીજા દિવસે બીજી ઈચ્છા થવાની છે. તો આ જે ઇન્દ્રિય તૃપ્તિમાંથી મળતા સુખ છે, એમાં જે બુદ્ધિશાળી મનુષ્ય છે એમાં રસ લેતો નથી. એ શું કરશે? એની ઇન્દ્રિયોને કાબુમાં રાખશે. અને એ કાબુમાં રાખશે એટલે કઈ રીતે? દબાઈ દીધી ઈચ્છા, ના આપણે જો ભક્તિમાં આવવું હોય તો નહીં જ ખાવાનું, નહીં જ ખાવાનું, એ રીતે નહીં, પણ આપણે બધું ભગવાન તરફ વાળી દેવાનું છે. તો ઓટોમેટિક બધી ઈચ્છાઓ ઓછી થઈ જશે. પહેલા જયારે હું આમાં જોડાઈ નહોતી તો મને પણ બહારનું ખાવાનો બહુ જ શોખ હતો. અરે મેં પાણીપુરી, પીઝા, ગાર્લિક બ્રેડ બહુ જ મને ભાવતું હતું, એટલે આમ ગમે ખાવા જવું. પણ અત્યારે હવે આટલા વખતથી દીક્ષા લીધી, કૃષ્ણ ભાવનામૃતમાં જોડાઈ છું, હવે એવી મને કોઈ ઈચ્છા નથી થતી કે બહાર જવું ને આ રીતે બધું ટેસ્ટ લઉં. હવે જીભના ઠીક છે, ચલો ખાવાનું ગમે છે, ઘેર બનાવો, ઘેર બનાવીએ, ભગવાનને ધરાવો એટલે સ્વાદિષ્ટ જ થઈ જાય છે, એમાં કે બીજો સ્વાદ ઉમેરવાની જરૂર પડતી નથી. અરે સારું લાગે છે એવું ખાવાનું. હવે કોઈ કહે ને કે ચલો બહાર જમવા જઈએ તો પણ થાય નહીં, પંજાબી નહીં ખાવું મારે, પીઝા નહીં ખાવા, એના કરતા મને ઘરે શાક રોટલી ખાવાના ગમે છે. આવો ચેન્જીસ મારો પોતાનો જ છે. ચલો આપણે આવીએ હવે આપણા ટોપિક ઉપર. તો જે બુદ્ધિશાળી મનુષ્ય છે એ ઇન્દ્રિય સુખના ભોગમાં બિલકુલ પરવાતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. જે ઇન્દ્રિય ભોગો છે ને, જો તીખું, તમતમતું, મસાલેદાર, ગળ્યું, જેને જે રસ ભાવતો હોય એ રસ ખાય. કોઈને તીખું મસાલાવાળું બહુ ભાવતું હોય, તળેલું બહુ ભાવતું હોય તો એ ખાય. આગળ જતા શું થાય છે? પાઇલ્સ, મસા થઈ જાય છે, કાં તો એસિડિટી, હાઇપર. પછી જેને ગળ્યું બહુ ભાવે છેલ્લે આવી જાય ડાયાબિટીસ, બિલકુલ ગળ્યું ખાવાનું બંધ. તો આ બધું શું છે? દુઃખના કારણો છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત નથી. આવા સુખોનો ક્યારે અંત આવતો નથી. અને જો ઘણા વૃદ્ધો પણ તમે જોયા હશે કે જેને એટલી બધી બીમારી હોય ને શરીરમાં, ડોક્ટરે ના પાડી હોય કે આવું નહીં ખાવાનું, છતાંય એ ડિમાન્ડ કરશે, ના મારે તો ખાવું છે. નાના બાળકો જેવી જીદ કરશે, આ ખાવા તું મને કેમ ના આપે, મારે ખાવું છે, બસ આપ મને, જે થવાનું હોય એ થાય. કેમ? તો કે આખું જીવન એમને ઇન્દ્રિય ભોગ જ કર્યો છે, એટલે અંત સમયે પણ એમને એ જ યાદ આવવાનો છે. આ બધું શું છે? દુઃખનું કારણ છે. એમાંથી કોઈ આનંદ, થોડોક ટાઈમ લાગે કે આનંદ, પછી કઈ આનંદ રહેતો નથી. જો આપણે પ્રકાશ જોઈએ છે ને, બહાર લાઈટ જુઓ તો લાઈટની આજુબાજુ નાની નાની એટલી જીવાતો તમને મળશે. એ જીવાતોને પ્રકાશથી આકર્ષીને આવે છે, પણ એને ખબર નથી કે જેના તરફ હું આકર્ષાવું છું ને, મારા મૃત્યુનું કારણ પણ આ જ બનવાનું છે. હવે તમે જો ચોમાસું નજીક છે, ચોમાસું આવશે તો વરસાદમાં પેલા ફુદાવાળા જીવડા હોય છે ને, તમે દરવાજો ખુલ્લો રાખો અને સંધ્યાકાળ થાય તો કેટલા બધા ફુદાઓ, એ જીવડાઓ પાંખો વાળા આપણા ઘરમાં આવી જતા હોય છે. અને પછી તમે જુઓ તેની પાંખો ખરી પડે છે ને મરી જાય છે, એટલે આયુષ્ય એનું હોતું નથી. એટલે જે લોકો, જે આ જીવાત છે એ આકર્ષાય છે, એને લોભ થાય છે, પણ એ શું છે? એના પતનનું કારણ. હાથી છે, હાથીને પાણી બહુ ગમે, બરાબર? તો એને ફસાવા માટે પણ આવું ટ્રેક બનાવતા હોય છે કે કિચડ કિચડ કરે કે હાથી એમાં દલદલમાં ફસાઈ જાય, દલદલમાંથી બહાર નીકળી શકે નહીં. આપણે ભમરો જોઈએ છે ને, ભમરાને કમળ બહુ જ ગમે છે. એનો રસ ચૂસવા માટે એની પર બેસી જાય છે કે આનો રસ ચૂસવું અને આનંદ મેળવું. પછી શું થાય છે? જ્યારે કમળ બીડાઈ જાય છે ત્યારે એ ભમરો અંદર રૂંધાઈને સવારે જ્યારે કમળ ખુલે ત્યારે તો મરી ગયો હોય છે. એટલે કહેવાનો અર્થ છે કે જેના પ્રતિ આપણે આસક્તિ રાખીએ છીએ કે બસ મને આમાં આનંદ આવે છે, તો આગળ જતા એ જ વસ્તુ શું છે? પતનનું કારણ બને છે. એ જ આપણું વિનાશનું કારણ બને છે. વીજળી પડી છે, આ ભાઈનું ઘર વીજળીના લીધે ક્રેક થઈ ગયું, કે તો ભૂકંપ આવ્યો હશે એટલે એનું ઘર ક્રેક થઈ ગયું છે.
તો કેવો રડી રહ્યો છે, હે ભગવાન મારું ઘર તૂટી ગયું, હવે હું શું કરીશ? કેમ? તો કે આ અભક્ત છે એટલા માટે. પણ જો કોઈ ભક્ત હશે તો શું કહેશે? કૃષ્ણ, મને તમારી યોજના ઉપર વિશ્વાસ છે, તમે મારા માટે જે કરો છો એ સારા માટે જ કરો છો. એવું નહીં વિચારે કે કેટલા રૂપિયા ભેગા કરીને મેં આ ઘર વસાવ્યું હતું, હવે હું શું કરીશ, નહીં વિચારે. એ શું વિચારશે? આ કૃષ્ણ કૃપા છે. પ્રભુપાદજી એમનો પણ એ પણ બિઝનેસમેન હતા, ફાર્માસિટીનું એમનું મોટું કારખાનું હતું, પણ એક વખત એવું થાય છે કે બહુ જ બધા દેવામાં આવી જાય છે અને એમનું કારખાનું બંધ કરવાની નોબત આવી જાય છે. તો ત્યારે એવું નથી વિચારતા કે આ બધું મારી સાથે કેમ બન્યું. એમનો પુત્ર એમને કહે છે કે પિતાજી, હું તમને રૂપિયા આપું, તમે ફરીથી તમારો બિઝનેસ સ્ટાર્ટ કરો. પ્રભુપાદજી કહે છે, ના, જો ભગવાને મારી પાસેથી આ પાછું લઈ લીધું છે તો એની યોજના મારા માટે બીજી છે. પછી એ શું કરે છે કે એ કૃષ્ણ ભાવનામૃત ફેલાવવા માટે નીકળી પડે છે ઘર બાર છોડીને, કે હવે તમારે આ જ કામ કરવું છે. બાકી જો પૈસા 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 કરતા તો આપણને ઇસ્કોનની સંસ્થા મળતી ના મળતી. અને અત્યારે જે આપણે પ્રભુપાદજી લખેલી આટલી સરસ ભગવદ્ ગીતાને સમજી રહ્યા છે, સમજવા મળતી નહીં મળતી ને. એટલે આપણા જીવનમાં પણ જ્યારે કંઈ એવું થાય છે કે જે આપણે ઈચ્છતા નથી, આપણી ઈચ્છાની વિરુદ્ધનું થાય છે, તો ત્યારે આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે ભગવાન જે કરે છે એ મારા સારા માટે કરે છે. આપણે શું કરીએ છીએ? માત્ર શોર્ટ ટર્મ જોઈએ છે, અત્યાર પૂરતું જોઈએ, કેમ કે આપણી પાસે એવી દીર્ઘ દ્રષ્ટિ નથી કે આપણે આગળ શું થવાનું છે એ જોઈ શકીએ. એ તો માત્ર ભગવાનને જ ખબર છે. એટલે એ જે કરે છે એના પર આપણે વિશ્વાસ રાખવાનો છે. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા એટલે ભોગવનાર, પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. ભગવાન આપણે રસ્તો બતાવી રહ્યા છે. શાંતિ પામવાનું સૂત્ર કહેવાય છે આને. ભગવાન શાંતિનું સૂત્ર આપી રહ્યા છે કે કઈ રીતે તમે શાંતિ પામી શકશો. તો ભગવાનની દિવ્ય સેવામાં બધું જ સર્વસ્વનું સમર્પણ કરવું. કેમ? તો કે બધા ગ્રહો તથા તે ગ્રહના જે દેવતા છે એના પણ સ્વામી કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. તો આપણે પણ સર્વેશ્વરને બધું જ સોંપીને એમના ચરણોમાં રહીને જે પણ થાય છે બધું ભગવાનને અર્પિત કરીને રહીશું તો આપણે શાંતિથી રહી શકશું. તો આ અધ્યાયનો મેઇન ટેક હવે આપણને આ મળ્યો, શું? શાંતિ સૂત્ર. ક્યાં શાંતિ મળશે? તો બધાનો જે પણ કર્મફળ છે એનો ત્યાગ કરો અને ભગવાનના શરણમાં રહો. અહીં આજનો આપણો આ અધ્યાય પૂર્ણ થાય છે. અને 1 મિનિટ, આ સાથે જ આપનો આજનો અધ્યાય આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદની જય. શિલા પ્રભુપાદની જય. ભગવદ્ ગીતાની જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મારી સાથે આજે 5મા દિવસે જોડાઈ રહેવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને આશા રાખું છું કે 18 દિવસ સુધી તમે આ રીતે જ મારી સાથે જોડાયેલા રહેશો અને